वेलकम स्टूडेंट, नवो सेक्शन में तमारो स्वागत छे। सेक्शन नंबर डी नी शुरुआत करूँ छू। प्रमेय आवशे तो प्रमेय तमे आखा वर्ष में बनी शके के आके गोखी मार्यु छे, समझी लीधु छे, सारी रीते समझी लीधु छे। मारा द्वारा आ प्रमेय तमने ऑनलाइन यूट्यूब प्लेटफॉर्म पर पण मळवानो छे, तो अहींया हूँ तमने टाइम बगाड़वानो नथी। स्टूडेंट ब्रो नामनी चेनल तमे सर्च करशो एटले त्यां पण तमने मारा द्वारा भणावेला बन्ने मोस्ट टाइम पी प्रमेय त्यां मळी रहेवाना छे। तो आनी पाछळ टाइम बगाड़ीने कोई मतलब नथी। आपणुं पेपर सोल्यूशन केम झड़पथी थाय आपणे विचारीए, परीक्षा में आपणे टाइम केम बचावी शके एवा दाखला जे आवशे, कया इम्पोर्टंट दाखला छे त्यां आपणे अटकीशुं अने झड़पथी समझीशुं। तो प्रमेयमां आपणे आगळ वधता जईए। चालो काटकोण आपणे पायथागोरसनो प्रमेय साबित करवानो छे। तो आ बे मैं लई लीधा, तो अहींया 90 खूणो छे, अहींया पण 90 खूणो छे। तमे आकृति अथवा कोई पण आकृतिनो तमे यूज करी शको। तमने ऑलरेडी बी 90 छे एवुं तमने आपी दीधुं छे ने तमारे साबित करवानुं छे। क्लियर? एटले तमे जाणो छो, तमने आप्युं छे 80 कर्ण थशे। आ दाखलो का दाखलो कोई पण आकृति तमे जोई शको। स्टेप बाय स्टेप आपणे आगळ वधता जईए। साबित शुं करवानुं छे, आपणुं साध्य केवा छे, एसी स्क्वेर इज इक्वल टू एबी स्क्वेर प्लस बीसी स्क्वेर। अब बनी शके पक्ष अने साध्य आपणे ना लखीए तो पण चालशे। जे आप्युं छे ए तमने पक्ष केवा छे ने साबित करवानुं छे, साध्य केवा छे, हवे तमारी मरजी तमे शुं करो। तो शुरुआत साबितीनी करीए। सौ प्रथम आने साबित करवा माटे के आपणे बीडी नो वेध दोरीए छे। वेध एटले शुं कहेवाय? के 90 नो खूणो बनावे सामेनी बाजू पर। तो आ बे त्रिकोणनी मारे वात थई गई। आ तमने मैं समझाव्युं के आ टुकड़ो ने आ टुकड़ो बराबर आखो टुकड़ो थई जशे। हवे शुं थशे? तमे एक प्रमेय 6.7 के एवुं कंईक तमे समझीने आव्या छो, एक फक्त विधान छे तमारी चोपड़ीमां, કે આ બંને ત્રિકોણ જે બન્યા છે વેધ દોર્યો એટલે બે ત્રિકોણના ભાગ પડી ગયા છે, આ બંને ત્રિકોણ સમરૂપ હોય છે, આવું આપણે ભણીને આવ્યા છે। તો નેક્સ્ટ, એ બંને ત્રિકોણ આપણે સમરૂપ લઈ લીધા। હવે બંને ત્રિકોણ સમરૂપ હશે તો શું થશે? સમરૂપ ત્રિકોણ હોય ત્યારે શું થાય આપણે જાણીએ છીએ કે બંને ત્રિકોણની બાજુઓના ગુણોત્તર સમાન હોય છે, અનુરૂપ બાજુઓના। તો તમે બંને ત્રિકોણ માટે આપણે અનુરૂપ બાજુના ગુણોત્તર લઈ લીધા, એડી ના છેદમાં એબી, આ એડી એબી, એવી જ રીતે ए बी तो अहीं बनशे ए सी, एवी रीते अहीं मैं क्या लीधा सी डी तो पाछळनी बी सी, अने आनी बी सी तो आनी ए सी, बंने त्रिकोणना आपणे अनुरूप बाजूना गुणोत्तर लई लीधा। हवे शुं करीशुं? आ ए डी अहीं जतो रहेशे, ए बी अहीं जशे, ए बी इंटू ए बी, ए बी स्क्वेर, आ अहीं जशे ए डी इंटू ए सी, एवी रीते अहीं जोशे बी सी इंटू बी सी, बी सी स्क्वेर, अने सी डी इंटू ए सी थशे। हवे आपणे जे साबित करवानुं हतुं ए शुं हतुं? आपणे जे साबित करवानुं हतुं ए तो ए बी स्क्वेर प्लस बीसी स्क्वेर। अहींयाथी हूँ तमने गणित समझाई दू, तो अहींया थशे एडी इंटू एसी प्लस बीसी स्क्वेर, एटले थशे सीडी इंटू एसी। चलो बंने जग्याथी तमे एसी कॉमन लई शको, तो अंदर वच्चे एडी प्लस सीडी, तो एसी एडी इंटू सीडी एसी बनशे। फरीवार हमणां आपणे ओलू जोयुं हतुं, क्लियर? ए डेस डी डेस सी, आनो टुकड़ो प्लस आ टुकड़ो बराबर आखो टुकड़ो थशे। तो ए मुजब तमे हवे दरेक जोई शको। साबित थई गयो आपणे जे जोईतुं ते, क्लियर? एटले प्रमेयमां सा तमे नहीं बगाड़ीए। तो हवे पछी बीजो प्रमेय आपणी पासे आवे छे, समरूप त्रिकोणना क्षेत्रफळनो गुणोत्तर तेनी अनुरूप बाजुना गुणोत्तर बराबर होय छे। मान लो कि एबीसी ना छेदमां आ पी क्यू आर, आ बंने मने समरूप आप्या, तो मारे साबित शुं करवानुं थाय? बंने बाजुना गुणोत्तरनो वर्ग ए बी स्क्वेर छेदमां पी क्यू स्क्वेर, अनुरूप बाजू लेतुं जवानुं। तो ए बी अने पी क्यू इक्वल टू अहींया बनशे बी सी स्क्वेर छेदमां क्यू आर स्क्वेर, इक्वल टू अहींया मारी पासे बनशे ए सी स्क्वेर छेदमां पी आर स्क्वेर। आ मारे साबित करवानुं छे। तो तमे वन बाय वन जोता जाओ, बे त्रिकोण आपणे लेवा पड़शे। आ बंने त्रिकोण ऑलरेडी मने कही दीधा छे समरूप, तो समरूप त्रिकोण माटे मैं तमने समझाई दीधुं। शुं समझाव्युं छे? के एनी अनुरूप बाजूनो गुणोत्तर समान होय छे, खाली बाजूनो गुणोत्तर समान होय छे। हवे अहींया मने वात करवामां आवी छे क्षेत्रफळनी, शा माटे मैं अहींया वेध दोर्या छे बंने, एनी वात करीए। जो तमारे वेध दोरवानो आवशे, આ તમારે સાબિત કરવાનું છે। તો સૌ પ્રથમ અહીંયા તમને કીધું વેધ રચો। વેધ કેમ? વેધ ન રચો તો આ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું તમને ખ્યાલ છે? ખરા ત્રિકોણનું ક્ષેત્રફળ તમે જાણો છો? આવા આવા કોઈ પણ જે કંઈ ખબર જ નથી કયો ત્રિકોણ છે, નહીં જાણી શકે। વેધ દોરશું એટલે 90 નો ખૂણો બનશે, 90 નો ખૂણો એટલે કાટકોણ ત્રિકોણ થઈ જાય, તો એનું સૂત્ર આપણે જાણી શકીએ। એટલે કે એબીસી નું શું થાય? એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ, એકના છેદમાં બે આખો આ પાયો થશે ને વેધ થશે એમ। એવી રીતે અમે પી ક્યુ આર નું લઈશ, તો એકના છેદમાં બે ક્યુ આર ઇન્ટુ ક્યુ આર ગુણ્યા પી એન અથવા ઇન્ટુ પી એન, તો એ બંનેનો હું ગુણોત્તર લઈ લઉં છું, તો આ એકના છેદમાં બે કેન્સલ થઈ જશે, મારી પાસે વચ્ચે બીસીના છેદમાં ક્યુ આર અને એમના છેદમાં પી એન। પણ મારે તો સાબિત કરવાનું હતું, મેં તમને લખીને આપ્યું હતું એ, તો આમાં કઈ રીતે હવે કરીશું? તો બાકીના જે બે ત્રિકોણ વધે છે અંદર,
जे एक बाजुना टुकड़ा बने छे जेमा ए बी एम अने पी क्यू एन आ तमे लियो छो त्यारबाद एने समरूप साबित करो छो। आ तमे समरूप साबित कर दीधा, समरूप साबित करे एटले फरीवार तमे आमांथी बाजुओ लई शकशो ए एम ना छेदमां पी आर ने एवी रीते, तो ए बाजुओ तमे लई लीधी। तो ए बाजुओ तमे लीधा बाद तमे बन्नेनो हवे ऑलरेडी आ जे बे त्रिकोण छे तो समरूप आप्या हता, હવે તમે એને સાબિત કરી શકો, ક્લિયર? એટલે આમાં હું તમને સેજે ટાઈમ નહીં બગાડું, તમે વન બાય વન આ વિડીયો જોઈ લેજો અથવા બુકમાંથી પણ તમે પ્રમેય સમજી શકો અને આ સાબિત થઈ જાય। ઓકે, આ એક બાજુ બરાબર આપણે લાવી શકીએ, આ રીતે આપણે બધી બાજુ લાવી શકીએ, એવું લખી શકીએ। નેક્સ્ટ, હવે રચના છે, રચનામાં ટાઈમ નહીં બગાડે, કેમ કે અત્યાર સુધીના અનુભવ મુજબ હું તમને વાત કરું તો એક પણ વિદ્યાર્થી એવા નથી કે આખા વર્ષમાં ક્યારેય રચના અથવા તો પ્રમેય શીખવા આવે। કેમ કે એકવાર તમને જ્યારે સમજાઈ દઈએ છીએ ત્યાર પછી તમે એને સારી રીતે સમજી લો છો અને બરાબર તૈયારી કરી નાખો છો લખીને સમજીને કોઈ પણ રીતે, તો રચનામાં અને પ્રમેયમાં ક્યારેય બીજી વખત કોઈને ભણાવવું પડતું એવું બનતું નથી, તો શા માટે આજે પણ આપણે ટાઈમ બગાડવો? બરાબર, તમારે પણ પાસે પણ હવે થોડો ટાઈમ વધેલો છે, જોવા જઈએ તો એક મહિના જેટલો, તો આમાં તમે બેસ્ટ તૈયારી કરો, આમાં લેક્ચર જોવામાં પણ વધારે ટાઈમ ના બગડે, એટલે માટે હું રચનામાં પણ ઝડપથી ચાલીશ। તમારા 3 સેમીને ત્રિજ્યાવાળું વર્તુળ દોરવાનું છે, તેના કેન્દ્રથી લંબાવેલ વ્યાસ પરનું દરેક બિંદુ 7 સેમી થાય તે રીતે બિંદુ પી અને ક્યુ અને બિંદુ પી અને ક્યુ માંથી વર્તુળના સ્પર્શક દોરવાના છે। એટલે આ તમે જાણો છો, આકૃતિ મેં ડાયરેક્ટ લઈ લીધી છે। મુદ્દા તમે જે કામ કરો છો વન બાય વન કરતું જાઓ, સૌ પ્રથમ તમે 3 સેમી ત્રિજ્યાનું વર્તુળ રહેશો અને જે કાંઈ કામ છે તમે જોઈ લખશો, દરેક મુદ્દા વન બાય વન તમે જે રીતે લખ્યું છે એ મુજબ તમે લખતા જશો એટલે તમારી આકૃતિ તૈયાર થઈ જશે, મુદ્દા પણ લખાઈ જશે। મુદ્દા કઈ રીતે લખવાના યાદ રાખવાની ગોખવાની જરૂર નથી, બરાબર, જે રીતે તમે આકૃતિ દોરતા જાઓ છો એ મુજબ તમારે મુદ્દા ખાલી નોટ કરતું જવાનું છે, લખતું જવાનું છે, વધારે કાંઈ કરવાની જરૂર નથી। તો આ તમારી યથાર્થતા ચકાસો નહીં તો પણ ચાલશે કે ભાઈ આ ખૂણો ક્યુ 90નો એ 90નો શા માટે થાય છે ને બધું, એની કોઈ જરૂર નથી, બરાબર, યથાર્થતાની જરૂર નથી। એટલે રચના પાછળ આપણે ક્યારેય ટાઈમ બગાડતા નથી। નેક્સ્ટ, 5 સેમી લંબાઈના રેખાખંડનું 3:2 ગુણોત્તરમાં વિભાજન કરો, બંને ભાગ માપો અને રચના મુદ્દા લખો। તમને સહેજ ઝડપથી સમજાઈ દો, ચાલો સૌ પ્રથમ 5 સેમી લંબાઈનો રેખાખંડ માન લો કે મેં એ બી લઈ લીધો, ત્યારબાદ શું કરીશું, પરિકરની મદદથી એને કેન્દ્ર લઈ 60° ખૂણો બને તેવું એક કિરણ રચી દો એ એક્સ, ત્યારબાદ એ જ રીતે નીચેના ભાગમાં બીને કેન્દ્ર લઈ 60° ખૂણો બને તેવું કિરણ બી વાય રચો। તમારે 3:2 ગુણોત્તરમાં વિભાજન કરવો છે તો પરિકરની યોગ્ય ત્રિજ્યા લઈ એને કેન્દ્ર લઈ A1 A2 A3 એવા દોરો કે જેથી A1 = A1 A2 = A3 A2 A3 થાય, એટલે કે બધા સમાન થવા જોઈએ। એવી જ રીતે B1 B2 અને B3 પરિકરની મદદથી ચાપ મારો અને જોડી દો। ચાલો આ દોરાઈ ગયા, ક્લિયર? અહીંયા શું થશે, B1 B2 અને B2 B3 ત્યારબાદ 3:2 ગુણોત્તરમાં એટલે આ 3 અને આનો 2 તમે જોઈન્ટ કરી દો એટલે આ ભાગ તમારો 3 સેમી છે અને આ ભાગ 2 સેમી, 3 + 2 = 5 થઈ જશે। તમે જોઈ શકો આકૃતિ આપણી સામે છે, ક્લિયર? આ જે મેં તમને સમજાવી સેમ ટુ સેમ થશે, આ 60° ખૂણો દોરવો કઈ રીતે તમે અહીંથી જાણો છો। નેક્સ્ટ, રચનાના મુદ્દા જોવા જરૂરી નથી, તમે જાણો છો હું રચનાના મુદ્દા બોલ્યો એ જ મુજબ રચનાના મુદ્દા હશે, એને યાદ રાખવાના નહીં ક્યારેય। ચાલો હવે ખૂબ સારો ક્વેશ્ચન છે, જમીન પર એક ટાવર શિલોલમ સ્થિતિમાં છે, ઓકે, આ જમીન આ ટાવર છે, પાયાથી 15 સેમી દૂર આવેલા જમીન પરના એક બિંદુથી, ચાલો અહીંયા હું એમ કહી દઉં કે આ પાયાથી આ 15 સેમી દૂર એક બિંદુથી ટોચના ઉચ્છેદકોણનો માપ, અહીંયાથી ટોચના ઉચ્છેદકોણનો માપ આ કેટલું છે 60, તો ટાવરની ઊંચાઈ એટલે મારે આ શોધવાની છે। સિમ્પલ, ખૂણો આપ્યો સામેની બાજુ શોધવાની છે અને પાસેની આપી છે, ખૂણો સામેની બાજુ પાસેની બાજુ, આવું વિચારો એટલે તમારે શું કયું સૂત્ર હું કોઈ ખ્યાલ આવી જશે, તો તમને ખ્યાલ આવી ગયો ટેન થીટા બરાબર સાબાના છેદમાં પાબા એટલે કે પાસેની બાજુ, થીટા કેટલો છે 60, સાબા એટલે સામેની બાજુ એસ, પાસેની બાજુ 15, ટેન 60√3 એચના છેદમાં 15। આ ચેપ્ટરમાંથી તો તમારે બહુ મામૂલી દાખલા પૂછાય, 15 અહીંયા જાય તો 15√3 મીટર। સિમ્પલ, આ ટાવરની ઊંચાઈ એચ તમે ધારીથી મળી ગયું, તમારે નોટ કરવાનું છે કઈ રીતે લખવાનું, ધારો કે ટાવરની ઊંચાઈ એચ છે, પછી એને નામ આપી દેવાના એબીસી કે કંઈ પણ, પછી તમારે ગણતરી ચાલુ કરવાની, ઓકે? નેક્સ્ટ, ચાલો, દવાની એક કેપ્સ્યુલનો આકાર નળાકારની બંને બાજુ અર્ધગોલક લગાડેલા હોય તેવો છે, આકૃતિ હું બહુ સારી સમજાવવાની ટ્રાય કરું, આ નળાકાર છે
एक आ बाजू अर्धगोलक लगायो छे અને એક આ બાજુ અર્ધગોલક લગાવ્યો, આ પ્રમાણે એનો નળાકાર છે. કેપ્સ્યુલની કુલ લંબાઈ તમને આપી દીધી 14, એટલે અહીંયાથી લઈને અહીંયા સુધીની આખાની 14 આપી, 14 mm. તેનો વ્યાસ 5 mm છે. વ્યાસ બોલે તો ડી 5 mm, તો આર બરાબર 5/2, એટલે કે 2.5 mm. એટલે આ વર્તુળનું કેન્દ્ર હોય અર્ધગોલકનું, તો આ 2.5 થાય એટલે અહીંયા 2.5 આ કટ થઈ ગયો. એવી રીતે અહીંયાથી આ 2.5 થાય એટલે અહીંયાથી એ પણ કેન્સલ થઈ ગયો 2.5. તો વચ્ચે ફક્ત તમારી પાસે નળાકાર વચ્ચે, તો 2.5 2.5 5 કેન્સલ થઈ જાય 14માંથી, તો વચ્ચે વચ્ચે 9 mm, તો એ નળાકારની ઊંચાઈ થઈ જશે. ક્લિયર? આ વચ્ચે છે એ નળાકાર છે, બંને બાજુ અર્ધગોલક છે. તો કુલ પૃષ્ઠફળ તમને કહી દીધું. તો કોણ કોણ આવે છે? નળાકારનું 2πrh, બે વાર અર્ધગોલક, અર્ધગોલકનું થાય 2πr² એવા બે, એટલે મેં આગળ બે લખી દીધા. એમાંય ખબર પડે બે અર્ધગોલક હું ભેગા કરું એટલે તમે જોઈ શકો અહીંયા મારે થઈ જશે 4πr² અહીંયા છે 2πrh. ધારો દરેકની કિંમત મૂકો 2 22 ના છેદમાં 7, આર બરાબર મળે છે તમને 25, 2.5 એટલે 25 ના છેદમાં 10, એચ બરાબર તમને મળશે 9. પાઈની કોઈ કિંમત કહેવામાં નથી આવી એટલે આપણે 22 ના છેદમાં 7 લઈ લઈએ છીએ. હવે તમે ગણતરી મૂકો, અહીંયા 4, પાઈની કિંમત 22 ના છેદમાં 7, આરનો વર્ગ, આર બરાબર 25 ના છેદમાં 10, વર્ગ હોવાથી બે વાર લખીશું 25 ના છેદમાં 10. ચાલો એવું પણ કરી શકાય કે 22 ના છેદમાં 7 અને 25 ના છેદમાં 10 એ કોમન કાઢી લઈએ. તો અંદર આપણી પાસે શું વધશે? અહીંયા વધશે 2 9 18 પ્લસ અહીંયા વધશે 4 ગુણ્યા 25 ના છેદમાં 10. અહીંયા શું કરીશું? અહીંયા 5 2 10, 11 2 22, 5 5 25, એટલે કે 55 છેદમાં 7, અંદર 18 ગુણ્યા, અહીંયા કરીશું 5 2 10, 5 5 25, 2 2 4, તો 5 2 10, 10 18 એટલે 28. અહીંયા એક 10 આન્સર આવશે, એક મિનિટ. વત્તા 5 2 10, 55 છેદમાં 7, 7 4 28 ભાગ ઉડી જશે, તો આવશે 55 ગુણ્યા 4, 5 4 20 ને 2 22, 220. બધા માપ મિમીમાં હતા અને ક્ષેત્ર પૃષ્ઠફળ છે એટલે મિમી સ્ક્વેર, 220 mm². નેક્સ્ટ 52મો ક્વેશ્ચન, મધ્યસ્થ શોધવાનો છે. ઓલરેડી તમને મધ્યસ્થ આપી દીધો 28.5, તો એક્સ અને વાય ખૂટતી આવૃત્તિ શોધવાની છે. આ બે જગ્યાએ છે મધ્યસ્થ હશે એટલે તમારે ખબર છે CF ફરજિયાત શોધવી પડશે. પણ આવૃત્તિનું ટોટલ તમને આપી દીધું 60, તો તમે અહીંયાથી ટોટલ મારશો અથવા તો CF શોધ્યા પછી ટોટલ મારશો, તો અહીંયા જે લાસ્ટમાં આવશે એ જ આપણું ટોટલ હશે. એક્સ વાય એની કોઈ ટોટલ નહીં થાય, તો એક્સ વત્તા વાય એઝ ઇટ ઇઝ રહેવા દેશું, આ તમે જાણો છો. તો જોઈએ આપણે આ CF શોધી લીધી, અહીંયા એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, આ CF સંચય આવૃત્તિને CF વડે દર્શાવાય. ક્લિયર? તો આ જે આવશે એ જ અહીંયા આપણું આ ટોટલ થશે, મેં તમને એવું કીધું હતું. ક્લિયર? તો જોઈ શકો એ, તો એને હું આ રીતે લખી દઉં, 45 + x + y = 60. 45 આ બાજુ આવશે તો x + y = 60 - 45, તો x + y = 15. પણ મારે તો x અને y અલગ અલગ જોઈએ છે. કાંઈ નહીં, મધ્યસ્થ મને આપી દીધો છે એમ, તો હું એની ફોર્મ્યુલા પહેલા મૂકું, એમ બરાબર એલ પ્લસ એન બાય 2 - CF / F × H. એન બાય 2 60 આપ્યો છે, 60/2 = 30 થશે, તો આપી દીધો છે 28.5. એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધસીમ. હવે કેમ શોધીશું? તો મધ્યસ્થ વર્ગ 28.5 કોની વચ્ચે આવશે આમાં? તો આપણો આ મધ્યસ્થ વર્ગ થઈ જશે, તો એની એલ બરાબર એટલે 20 થશે, આ તમે જાણો છો. એન બાય 2 30, CF જે વર્ગ મળ્યો છે એની ઉપરની સંચય આવૃત્તિ કેટલી આપી છે? 5 + x, પરંતુ અહીંયા નિશાની મેં ઓપન કરી નાખી. એફ એટલે અહીંયા તમને આ જે મળે છે ખાનામાં એફ કહેવાશે 20. એચ એટલે તમારી વર્ગ લંબાઈ 0 થી 10, 10 થી 20, 10 10 નો ગેપ છે, તો અહીંયા આન્સર આવશે 10. 10 2 20, ગણતરી ચાલુ કરીએ, 28.5, 20 + આ બાજુ આવશે તો માઇનસ 30 માંથી 5 જશે, તો બનશે 25 - x / 2, ફક્ત આટલું આપણી પાસે વધે છે. ક્લિયર? અહીંયા એક 10 આપણે લખવાનું રહી ગયું છે. અહીંયા આવશે 8.5,
पच्चीस माइनस एक्स छेद में बे बे अहीं आवशे आठ पॉइंट पांच गुणिया बे एटले सत्तर थी जैसे आठ दो सोल जीरो पॉइंट पांच जीरो पॉइंट पांच सत्तर तो अहीं आवशे पच्चीस माइनस एक्स आ बाजू सत्तर आ बाजू तो एक्स बराबर पच्चीस माइनस सत्तर करशो पच्चीस माइनस सत्तर एट आठ आंसर आवशे आठ आंसर अहीं मूकी दियो तो आठ प्लस वाई इज इक्वल टू पंदर तो वाई इक्वल टू आठ पेरी साइड जैसे तो सात एक्स और वाई की किंमत मिली गई सीम्पल એટલે આવા દાખલાથી કોઈ ડરવાની જરૂર નથી. સિમ્પલ દાખલો હવે આપણી સામે આવી ગયો. ફરી વાર એક મધ્યકનો દાખલો, એક મેં તમને શીખવાડી દીધો, આ બીજો દાખલો. એક હોસ્પિટલમાં ડોક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ કરી અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી કે 65 થી 68 ધબકારા એવી મહિલા કેટલી બે, 68 થી 71 એવી મહિલા કેટલી ચાર. આ પ્રમાણે એનું આખું કોષ્ટક આપણને આટલાનું બનાવીને આપ્યું છે. તેનો મધ્યક આપણે તૈયાર કરવાનો છે. તો આપણે FIDI એટલે કે ધારેલ મધ્યકની રીતે સોલ્વ કરીએ તો ધારેલ મધ્યક માટે તમે સૂત્ર જાણો છો, એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા FIDI છેદમાં સિગ્મા FI. હવે મારે તમને આ સમજાવવાની જરૂર નથી. XI કઈ રીતે શોધવું, બેનો સરવાળો ભાંગ્યા બે આખી કોલમ તમારી પાસે બની જશે. DI કઈ રીતે શોધવું કે પહેલાં તમારે XI ખાનામાંથી ધારેલ મધ્યક એ લઈ લો. XI માઇનસ એ દરેક જગ્યાએ કરતા જાઓ, તમારી પાસે DI ની ખાનું બની જશે. સૂત્રમાં તમારે FIDI ની જરૂર છે. FI ને DI નો ગુણાકાર કરી દો. આ FI ને આ DI આ ગુણાકાર કરતા જશે. 9 ગુણ્યા 2 માઇનસ 18, 6 ગુણ્યા માઇનસ 6 24. પછી સિગ્મા લગાડેલું છે, આગળમાં ટોટલ મારવું પડશે તો 12 આન્સર આવે છે. તો એ હવે આપણે કિંમતો મૂકી દઈએ. એ બરાબર તમારી પાસે છે 75.5 પ્લસ સિગ્મા FIDI 12 છેદમાં સિગ્મા FI તમારી પાસે આવે છે 30. અહીંયા આ પ્રમાણે કરી શકાય, અહીંયા 3 4 12 છેદમાં 6 5 35 તો અહીંયા 2 અહીંયા 3 તો નીચે આવશે 15. આને પોઈન્ટ પાછું લગાવી દઈએ તો સિમ્પલ ગણતરી હવે થતી જશે. કઈ રીતે ચાલીશું? 3 3 કેન્સલ તો ફક્ત વધશે 2 ના છેદમાં 5. ક્લિયર? 2 ના છેદમાં 5 વધશે તો અહીંયા હું આવી રીતે કરી શકું. 75.5 પ્લસ 2 ના છેદમાં 5 એટલે 0.4 થશે. કઈ રીતે? ઉપર નીચે 2 2 વડે ગુણો. તો ઉપર નીચે હું 2 2 વડે ગુણીશ તો શું થશે? 2 2 4 ને નીચે 5 2 10, 4 ના છેદમાં 10 એટલે એને 0.4 કહેવાય. એટલે 75.5 પ્લસ 0.4 તો આનું તમે ટોટલ મારશો એટલે તમારી પાસે આન્સર આવશે 75.9. આ તમને મળી ગયો એક્સ બાર. કોઈ પણ પ્રકારે ગણી શકો, અહીંયાથી ખાલી તમારું માઇન્ડ દોડાવવાનું છે. બરાબર, 12 ના છેદમાં 30 છે તો તમે આવું કરી શકો, 12 છેદમાં 3 ગુણ્યા 10 ડાયરેક્ટ આવું કરો, 3 4 12 તો એ 4 ના છેદમાં 10 આવશે જે અહીંયા આવ્યા. તો એ મુજબ પણ તમે ચાલી શકો. અહીંયા આપણું આ પેપર સોલ્યુશન પૂરું થાય છે. આ પેપર સોલ્યુશનમાં તમે જોઈ શકો સૌથી મોટું આ પ્લેટફોર્મ આપણને જે સારામાં સારું આ બોર્ડ પૂરું પાડ્યું છે. અહીંયા તમે જોઈ શકો SB નો લોગો છે તો એનો પણ આપણે આભાર માનીએ છીએ. સ્ટુડન્ટ બ્રો યુટ્યુબમાં તમે સર્ચ કરી શકો, પ્લે સ્ટોરમાંથી તમે એની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો અને ઘણું બધું તમે ફ્રી એજ્યુકેશન એમાંથી મેળવી શકો એવું છે. બરાબર, તો એકવાર જરૂર અચૂક એની મુલાકાત લેજો. થેન્ક યુ.